ખર્ચો જયેશભાઈ નામી કરી આવ્યા છે જો ભાઈ આપણે તો આવી ના લઈ હગી દેખી જોઈ હગી ભાઈ પોપટ કરી નાખો હોબાનું કઈ બાજુ ગયું હું થયું વરી દવા લઈને પેકેટ લઈને ઠીકરા ભાઈ આ એટલે જીગો હે યુટ્યુબ ફેમિલી વેલકમ બેક ટુ માય ન્યુ વ્લોગ જય દ્વારકાધીશ જય મુરલીધર બધાને ભાઈ આજે સવારમાં પપ્પાએ તો પાણી ચાલુ કરી દીધું અને આપણે હજી ફરાડે થયા જેક ને રમાડો છો હાર્દિક રિયાજ તો પૂગી આવ્યા પાણે હમણાં અહીંયા હે ને તો ક્યાં રિયાજ ગલુડિયું ક્યાં કે તા વયું ગયું ઢારિયામાં કેતા જેકી જેન ક્યાં હોય હે નંબર ને આવી મારો નહીં તો મારી લેવો બચાડે કાને હે કે જેક ગમે ક્યાં આવી કઈ કરે ને યાર અમે આડું તો કઈ ના કરે બીજા બીજે તો એને ઓલું ગમે જેક ગમે કયું ગલુડિયું ગમે માહી વડું વજે ભાઈ હે ને ઈ ચાંદલા વાડો લે જા હું ચાંદલા વિનાનો ના ભાઈ મારું હે ચાંદલા વિના ગલુડિયા હાટું જો બાધે બધા નિશાન કરી મૂકો એક કામ કરો તમે બધા ગલુડિયા બે જ છે એક જેક ને એક બીજી મામાન વાડી જે જસ્મીન બહુ સારા થયો અટાણા ઓકે કરી નાખ્યા તમને ગોવિંદ મામાન વાડી જે તમારા ઘરે કરી છે તમને ઈ હાર્દિક ભાઈ દેવું કે હાલો તો આપડે આખો દી બેસું નથી ભેગા બેઠા રહે હું તો હાલો હું બીજું તો બીજી વાડીએ ટૂંકમાં અહીંયા આપડે ઉપલું પાર્યું નહીં દુહે ને તો અહીંયા જવાનું હોય એમાં ટૂંકમાં પાણી ચાલુ કરવાનું હે જેટલું નેદાણું ને એ બધું પાઈ જાય તો હાર્દિક હવે તમે એવું હે ભલે આપડે તો હવે નીકળી તો જો વાડી આવી અને ડાયરેક્ટ આપણે જો ટૂંકું હતું ને એ બધું પાઈ લીધું ભાઈ હા કરી દીધા આ કુંડી ટૂંકમાં એની બંધ કરી જો બીજું ભેગી હતી ને તો બોલાવી અને આ કુંડી બંધ કરી પાછી બીજી કુંડી ઉપર ચડાવી દીધું હે આપણે મોટર બંધ કરવા જાવી ને પછી અહીં કુંડી બંધ કરવી ને એક જણા ચિંતા કોઈ દી પોસિબલ જ નથી લાંબી ન થઈ જાય કદાચ એક જણો અહીં હોય ને તો શું કેવું થાય કેમ કે પાણા છે ને એટલે નાકા ના ભરે નાકા વાળો બહુ અઘરા એમાં ટેકરા છે અહીં ધોરિયાની જગ્યાએ હતા 12-13 કે આજે હું રહ્યું હે એ પી જાય ને એટલે હવે ન્યાલ થઈ થકવી દે હવે અરે મુझे ચક્કર આને લગ ગયા તો આટલું પાઈ લઈ અને ચાય નથી આવ્યા 10:30-11 જેવું વાગી ગયું પણ ચાય આજ આવ્યો નથી હાલો નહીં ત્યાં ગોઠવાઈ જાય ભાઈ બંધુ મલક એકાદો નહીં આવે લઈને ફોન કરીએ જોઈએ હાલો શું થાય આપણે જો હમણાં સંભાળતા હતા ને જો જયેશભાઈ ચાલે હોટલેથી આવતા રહ્યા હે ભાઈ હું હજી ફોન કરવાનો હતો તતા એ લઈને આવતા બધા ઘડિયાળનો ખર્ચો જયેશભાઈ નામી કરી આવ્યા હે જો ભાઈ આપણે તો આવી ના લઈ હગી એ ભાઈ ગેરંટી વોરંટી વાળી કલર બોલર ને જોરદાર છે ખેતરે ચા પીએ છે તમારે કોઈને પીવો હોય તો આવી જાવ કા અહીંયા કોઈ આવે નહીં ભાઈ હા વન વગડામાં બહુ અઘરું હે અચ્છા ચાલો હવે ચા પી લઈ અને હજી પાણી નથી પીગું ભાઈ પાણી તો કઈ આવે મોટર તો ચાલુ હતી હવે જોવાય આજે ભાઈ સવારના આપણી જોડે પોપાટ જ થાય છે 2 વાર લાઈટ વહી ગઈ અને લાઈટ આવી તો જોવ કેવી લાઈટ આવી ये सब क्या देखना पड़ रहा है હાવ એટલે હાવ ડીમ લાઈટ આવી આમાં કેમ પાણી વાળું ફૂલ લાઈટ આવે તો પાણી વારવાની કંઈક મજા તો આવે હાવ એટલે હાવ ડીમ લાઈટ હે 8-10 ક્યારા રહ્યા હે એમ થાય ને કે આંગળ પી જાય પણ લાગતું નથી કે ફૂલ લાઈટ આવી શકે એમ અને આપણે ભાઈબંધોની બહુ કૃપા હે ચા પાણી જો પહોંચાડી ગયો તો એને ખબર જ હોય કે આજે આ વાડીએ કામ કરવાનો જ છે તો એ નીકળતો હોય ને એથી ટૂંકમાં જાય છે જોબ માથે તો ચા પાણી પુગાડતો જાય વાંધો ના આવે હાલો આજે આપણે ભૂલી ગયા ચા પાણી હોય આપણા આગળ તો આપણે એને પાઈ દે ના હોય ને તો એ આપણે પાઈ દે એટલે હાઈલા રાખે હે લાઈટ ફૂલ આવી જાય ને તો આ પી જાય થોડુંક હવે એમાં ધ્યાન દઈએ આપણે એટલે વાંધો ના આવે
બપોર થઈને તો પાઈ લેવાનું જ થાય છે. તો આવી તો ગયો ફૂલ લાઈટ. આ નથી પણ જો ધોર્યો એમ ભયો આવે. હવે મજા આવશે પાણી વાળવાનું. વાળતાય કઈ વાર નહીં લાગે. કાયો ઘા ક્યારા જાહે. માન પાઈ લીધું ભાઈ. 1 વાગ્યો. જો બીજું તો નીચે નેતી હતી. દઈ ગયો બાકી છે. ડુંગરો બહુ હે ને તો એક ક્યાં મેં નેતી. હાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમી આવી. જમીન હા કમ્પ્લીટ ભાઈ. નિંદર કરવાનો ટાઈમ જ નથી મળતો. વિડીયો માન જો અપલોડ કરી લીધો હમણાં એડિટિંગ પૂરું કરીને. સાંજે બેસવા ગયા હતા ને ભાઈ આખો દી આટલું કામ હોય ને તે સાંજે એડિટ કરતો સુઈ ગયો હતો. સવારે જોઈને ભાઈ મોબાઈલ પડ્યો તો સાઈડમાં બાજુમાં. ત્યાં ખબર પડી હતી એડિટિંગ તો બધું લગભગ બાકી જ રહી ગયું હે. તો અત્યારે એડિટિંગ કર્યું આવીને જો વાડીએથી કમ્પ્લીટ કરીને વિડીયો અપલોડ કરી દીધો હે. હવે બધે ચા પી લીધો હે. વાહે જ્યાં આપણે ચા ઓલરેડી અડાડીને નાખેલ હોય તો પીને પાછા નીકળી વાડીએ. તો હાલો વાડીએ જઈને જો મળી. વાડીએ પૂગી ગયા ભાઈ. સવારનો વીજું જો નેતી હતી ને એક ક્યારો ટૂંકમાં માંથી અહીંયા જ પીગો હે. બાકી અહીંથી આ બધો બાકી જ છે કન્ટિન્યુ. આ એક જ ક્યામ લગભગ આખી વાડીનું ખર હે ને એક જ ક્યામ દઈ દીધું હે. ડુંગરો છે નકરો ભાઈ ડુંગરી જેવું બિયાણ એક જ ક્યામ દે. હું સારું હે કે એક જ ક્યામ આખી વાડીનું બિયાણ આવી ગયું. ડુંગરી જેવો બધો આમાં આવી ગયો. વાંધો નથી. બેઠા બેઠા એ પુગાડી દેવાનો એટલે રેડી. બાકી તો હે ક્યાંય ખડ હે નહીં. તો હું બીજું બે જ અહીંયા આવ્યા હે. પપ્પાની તો હે ને માં પાણી વાળા હે. મમ્મી ને એ ઘરે રહ્યા હે. હવે આરામ કરીએ. તો હવે આપણે પુગાડી જી નેદા નેદી ક્યારો ત્યાં પૂગે અહીંયા. વાગી ગયા ભાઈ. હવે છે પાણી પીવાનું મન થયું હે. ક્યારો આપણે છે ને લેતા હતા ને માથી માન અહીં ધોરીએ પુગાડ્યો. ધોરીએથી જો બીજું જાય ને એ સાઈડ અડધે ખુદી ટૂંકમાં લીધો હે. ડુંગરો બહુ હે. બહુ એટલે બહુ ડુંગરો હે વાતું પૂરી. આ લગભગ આજે આખા દીમાં ત્યાં આ એક જ ક્યારો હે ને પૂખીએ. એક આવાથી હરાહરથી લીધો અને પાછો અડધે સુધી પૂખીએ. કારણ કે ક્યારાય લાંબા હે ને ખોડે હે. આ એક જ ક્યારામ હે. બાકી તો ક્યાંય છે નહીં. આ એકમાં લેવાઈ ગયું ને એટલે ખેતર હાવ કમ્પ્લીટ થઈ જાય. હાલો આગળ હાઈન પડતા વાર લાગવાની નથી. હવે જી નેદાય ને નેદી લઈ. શું થાય ક્યારે પૂખીએ નહીં પૂગે તરે આહા નથી. થોડું ઘણું નેદા હે ને હજી. આપણે હાઈન પડવાની જોઈ જોતા હોય કે ના એવું કઈ નથી. તો જીરીક ઊંચા અવાજે બોલાય ને તો આમાં કઈ સાંભળે. એક તો આપડા ગયું માઇક છે નહીં કે ડાયરેક્ટ કેચઅપ કરી લઈએ. નેદવા માંડી જલ્દીથી. જે ઓછું થયું એને કાલ તો આવવું જ જોહે પાછું. કાલ તો અમે આવવું જોહે. કાલનું કઈ આપણે નક્કી ના હોય શું કામ પકડવાનું થાય. હાલો તો હવે આપણે અહીંયા પૂગી આવ્યા નેદવા માંડી પાસે. ખડ જોઈને કઈ બોલવાનું મને જ નથી થતું. હાલો તો ઘરે જવાનો સમય આવી જ ગયો છે ઓલરેડી ભાઈ. આહા નથી ને એટલું નેદાઈ ગયું. લગભગ ડુંગરો જેટલે ઠેકાણો હતો ને બધો નીકળી ગયો. હવે ટૂંકમાં ક્યારામ ખરે જ નથી એટલે ઘણો પલો થઈ ગયો હે. સૌથી વધારે ઉતામર હે કે નહીં હે? આ બધું હમાન લેવાની બીજું કઈ નહીં. કેટલી લેવી છે? હા તો રાખી દો. કાલ પાણી પીવા તો જોહે જ. કાલ આવવાનું થાય કે હવે ના થાય તો કઈ નક્કી નથી. કાતરો ટૂંકમાં થોડોક તૂટ્યો ને એવું લાગે છે. વાતાવરણ ફરી ગયું હે જ. વાતાવરણ કાતરો થાય ને એટલે બહુ મસ્ત વાતાવરણ થઈ જાય. કુદરતી હવા. તડકો ના પડે અને ઠંડી ના લાગે. છાંયો ના હોય એવું વાતાવરણ થઈ જાય. મજા આવે. હાલો ઘરે જાય. હવે બીજું ને ત્યાં જો ભલે રહી ગઈ. બીજું ને હજી ત્યાં ઘણું કામ હોય. ઘરે જઈને એને રસોઈનું હોય. આપણે દી કઈ હોય નહીં. તો હાલો હવે ફોરા પગે નીકળી જાય.
આવી અને મસ્ત નાઈ લીધું છે. ટ્રાય કરવાની છે. ઓલી સાઈડ બીજું ઊભી છે અને આ સાઈડ આપણે જે કોની પાસે જાય નહીં. ક્યાં ચેક કેમ ના ગયો? હે ચેક આવી હમણાં જો ક્યાં ગયો? જે કઈ જોયો ગયો ભાઈ પોપટ કરી નાખ્યો હોબાનો. કઈ બાજુ ગયો? હે ભાઈ હમણાં તો અહીંયા જ હતો. ક્યાં વયો જાય જેથી ઘરમાં? જે કઈ આવ્યો કઈ ગયો? હે મમ્મી જો મસ્ત ટીવી જોઈ. કેક ખોવાઈ ગયો. ક્યાં ગયો ખબર નહીં. ગોતવો જો કઈ બાજુ હે? ક્યાં? ફરિયામાં વયો ગયો રમવા. હાલો ક્યાં કોણ હા છેતરાય છે. આવીએ હા આવ્યો. ભૈરો તા જો પાણી માથે રેડ્યું તું બીજું જે કાંઈ ભાઈ હબાવનો પોપટ કરી નાખ્યો. એ પોપટ થયો હોય તો આની વાહે તને ખબર હતી વયો ગયો તો એ તો હું કામ કેતી હતી વિડીયો ઉતારો બ્લોગ બનાવવાનું એ જ કેતી હતી કે કોની બાજુ જાય જોઈ. ઓલાને પોતે પેલા ભગાડી દીધો અને પછી મને કીધું પોપટ કર્યો આજ મારો. તો જ કઈ અલગ અલગ વિડીયો હોય તો જ મજા આવે બધાને જોવાની. આવો પોપટ હોય કોક દી પોપટ થાય તો હાલે. એ તો એમ જેક ને હબાવનું ખોરાવ્યું ને એટલે ફરી એમ રમતું કરવા વહી ગયો તો અને પાછું પાણી કામાંથી રેડ્યું ફરી નહીં. બાવ કોમ જાતો તો નટે ડરાવા. બીજે નહીં કે અહીંયા કઈ થાય નહીં. અમે પડી જાય તો ના પડે વગર ના થઈ રહી. ના પડે. શિવભાઈ હજી આવ્યો નથી ને જમવાનો ટાઈમ થઈ ગયો હોય તો એનો વેઇટ કરવો જો. હા ચાલો જમવાનો ટાઈમ થઈ ગયો હોય ને આપણે જઈએ હવે જમવા. શિવભાઈ તો આવ્યો નહીં વેઇટ કર્યો મતલબ પણ એ ત્યાં આવી જ ગયો. રોકી ઇઝ બેક. તો શિવભાઈ નાસ્તો લેવો હે પહેલી વાર. હું લેવો જોઈએ જબલું હોય ને એટલે નાસ્તો જ લેવો ભાઈ. આ હું થયું વારી દવા લઈને પેકેટ લઈને ઠીકડા ભાઈ પોથરી ભરી આવ્યો આખી હતી આવડી. હું તો કહું દુકાને કઈ નાસ્તો બાસ્તો લઈ આવ્યો. શું થયું? બોલાતો નથી જોને આમાં ભાઈ શિવભાઈ નું લાઉડ સ્પીકર ઉડી ગયું. આટલી દવા એની જ લેવો તો. અરે તો હાલો ભાઈ આપણે હવે જમી લઈએ. શિવભાઈ ઓલરેડી આવી ગયા. અને ભાઈ આની જબરો આજ મારો પોપટ કર્યો ને હું તો આરામથી અને કઈ નથી પડ્યું. બોલો કેવો મસ્ત હું તો મારો પોપટ કરે. કોઈ વાંધો નહીં. હાલો તો આપણે હવે જમી લઈએ. હવે જમવામાં જો કઢી અને ખીચડી છે ભાઈ. આપણે તો ઓછી ભાવે પણ કોક દી બહુ મન થઈ જાય ને તો બહુ ભાવે. દૂધ ને રોટલું શાકે છે આપણે શાકે ખાવું તો હવે જમી લઈ. તો જમી લીધું હે ભાઈ. આજ તો ખીચડી કઢી હતી ને તો આમ તો ન ભાવે ભાઈ બહુ ખાધું. જો શિવભાઈ દવા પી લીધી ને ભાઈ. લગ્નના લાડવા વધી ગયા કે બોલાય મેં નથી જરાય લઈ જાય રૂમમાં સુવા અને જે પણ હજી હું તો જો. અને આજ તો આપણે આખો દિવાળીમાં જ રહ્યા બીજું કંઈ કર્યું નથી. તો આજના વિડીયોમાં આપણે એટલું જ રાખીએ. આઈ હોપ કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ જલ્દીથી બીજા નવા વ્લોગમાં નવા દિવસની સાથે. બાય. ટેક કેર ઓફ યુ. થેન્ક્સ ફોર વોચિંગ.